40 મંડળી અને 40 વાહન શ્રી સ્વામિનારાયણ વડતાલ ધામ લક્ષ્મણદેવ વિશ્વનાથી મહોત્સવની આજે ભવ્યાતિ ભવ્ય નગર યાત્રા પોથીયાત્રા નીકળી, જેમાં 4 હાથી, 25 થી વધારે ઘોડા, 40 થી વધારે અલગ અલગ પ્રકારના રોટો છે, કોઈ હંસ છે, કોઈ મોર છે, કોઈ વડતાલનું મંદિર છે, અને અલગ અલગ મૂર્તિઓમાં અલગ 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 રાજ્યના માણસો દ્વારા ભવ્યથી ભવ્ય પોથયાત્રા નીકળી, જેમાં અંદાજિત 1 લાખથી વધારે માણસો આ નગરયાત્રામાં જોડાયેલા છે. આજે કઈ વડતાલ ધામમાં કઈ આનંદનો આનંદ માતો નથી, બધા ખૂબ એકદમ હર્ષોલ્લાસથી ઉત્સવને વધારવા માટે આનંદ ઉત્સવનો આનંદ લેવા માટે વડતાલ ધામમાં પધાર્યા છે. પોથયાત્રા આજે અહીંયા પૂરી થાય છે. જય શ્રી સ્વામિનારાયણ આ ધરતી ઉપર પધાર્યા, એમને આ સ્થાન ને વિશે લક્ષ્મીનારાયણ દેવ ને એ પધરાવ્યા અને સરસ મજાનું એ નવ્ય ભવ્ય મંદિર બનાવવા માટે ભક્તજનો એ બ્રહ્માનંદ સ્વામી
એટલે અમારા દાદા ગુરુ બ્રહ્માનંદ સ્વામી કે જેને અનેક અનેક મંદિરો બનાવ્યા, અને અમારા ગુરુ સદગુરુ બ્રહ્માનંદ સ્વામી આ મંદિર બનાવ્યું. ભગવાન સ્વામિનારાયણે પોતાનું જ સ્વરૂપ હરિકૃષ્ણ મહારાજ એ પધરાવ્યા અને લક્ષ્મીનારાયણ દેવની પ્રતિષ્ઠા વિધિ કરી, અને એ પ્રતિષ્ઠા વિધિ કરી આજે એના 200 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. અને એ 200 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે ત્યારે આ ભવ્ય દિવ્ય અને અલૌકિક ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. અને આ ઉત્સવની અંદર એ દરેક એ ભક્તજનો દર્શન કરવા માટે એ પધારજો. અને આજે આનો જે આજે કાર્યક્રમ થયો, કાર્યક્રમનો આરંભ એ શંખનાદથી થયો છે. અમારા ગુરુ સદગુરુ એ પ્રેમ સ્વામીએ મોરબી સ્વામિનારાયણ સંસ્કાર ધામ મોરબી એમને સંકલ્પ કર્યો કે આવો મોટો ઉત્સવ ઉજવાઈ રહ્યો હોય તો એનો આરંભ શંખનાદથી થવો જોઈએ. તો અમારા જે યુવાનો છે, જે સ્વામીની સાથે જોડાયેલા જે યુવાનો છે, એમને સ્વામીએ આજ્ઞા કરી કે આપણે શંખનાદ કરવો છે. તો આજે આ શંખનાદ બધાએ નિહાળો, અને અમારા જે યુવાનો છે, યુવા બ્રિગેડ છે, અને એમને શંખનાદ કરી અને જે આ ઉત્સવ છે એનો આરંભ કર્યો છે, એનું ઉદ્ઘાટન કરેલું છે. જય સ્વામિનારાયણ.